हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चेनल में आप सौનું हार्दिक स्वागत है। मित्रों, आज આપણે એકદમ માર્કેટમાં મળે એવી ખારી સિંગની એકદમ પરફેક્ટ રેસીપી તમારી સાથે શેર કરીશું। મિત્રો, તમે આ ખારી સિંગને માર્કેટ જેવા કલર અને સ્વાદ સાથે એકદમ સહેલી રીતે ખૂબ જ ઓછા સમયમાં ઘરે બનાવી શકો છો। મિત્રો, તમે આ ખારી સિંગને માર્કેટ કરતાં ઘણી સસ્તી અને એકદમ ચોખ્ખી ઘરે બનાવી શકો છો। મિત્રો, ખારી સિંગને એકદમ પરફેક્ટ બનાવવા માટેની બધી ટિપ્સ આગળ વિડીયોમાં જણાવેલી છે, તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। તો ચાલો બધી ટિપ્સ સાથે એકદમ માર્કેટમાં મળે એવી ખારી સિંગ બનાવવાનું શરૂ કરીએ। અને જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી તેને વધુમાં વધુ શેર કરજો। મિત્રો, ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલાં એકદમ માર્કેટમાં મળે એવી ખારી સિંગ બનાવવા માટે અહીંયા આપણે 1 કપ જેટલા કાચા સિંગદાણા લીધા છે। તો અહીંયા મિત્રો તમારે આ રીતની થોડી મોટી સાઇઝના સિંગદાણાની પસંદગી કરવાની છે, જેનાથી તમારી ખારી સિંગ એકદમ સરસ બનશે। અને જો તેમાં કોઈ ખરાબ દાણો હોય તો તમારે તેને દૂર કરી દેવાનું છે। તો હવે મિત્રો આપણે આ ખારી સિંગને એક મિક્સિંગ બાઉલની અંદર ઉમેરી દઈએ। તો અહીંયા મિત્રો આપણે 1 કપ જેટલી ખારી સિંગ લીધેલી છે, તો તેની સામે આપણે અહીંયા 1.5 થી 2 કપ જેટલું હાથથી ટચ કરી શકાય એવું ગરમ પાણી લેવાનું છે। તો મિત્રો આપણે પાણીને ઉકાળવાનું નથી, ફક્ત આપણે તેને આંગળીથી ટચ કરીએ અને આપણે ગરમ લાગે એવું જ મિત્રો તમારે ગરમ પાણી કરવાનું છે। તો હવે મિત્રો આપણે આ 1.5 થી 2 કપ જેટલા ગરમ પાણીને સિંગદાણાની અંદર ઉમેરી દઈએ અને હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। અને હવે આપણે આ મીઠાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। તો આપણું મીઠું પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે। તો હવે આ સિંગને આપણે લગભગ 15 થી 20 મિનિટ માટે આ જ રીતે ગરમ પાણીમાં પલળવા દઈએ। તો હવે મિત્રો આપણે આ સિંગ પલળે છે ત્યાં સુધી આપણે સિંગને શેકવા માટે મીઠાને ગરમ કરી લઈએ। તો તેના માટે આપણે અહીંયા હાઈ ગેસની ફ્લેમ પર કઢાઈ ગરમ કરવા માટે મૂકેલી છે। તો મિત્રો તમારે સિંગને શેકવા માટે આ રીતની જાડા તળિયાવાળી કઢાઈનો ઉપયોગ કરવાનો છે। તો હવે આપણે તેમાં જરૂર મુજબ મીઠું ઉમેરી આપણે તેને એકદમ સારી રીતે ગરમ થવા દઈએ। તો અહીંયા તમારે ખાસ મીઠાને હાઈ ગેસની ફ્લેમ પર જ ગરમ કરવાનું છે। તો અહીંયા મિત્રો આપણે ફ્રેશ મીઠું લીધેલું છે, પણ જો તમારી પાસે અગાઉથી બેક કરેલું મીઠું હોય તો તમે તે મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો। તો હવે મિત્રો આપણે મીઠાને સારી રીતે ગરમ થવા દઈએ અને બીજી બાજુ લગભગ 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી સિંગ પણ એકદમ સારી રીતે પાણીમાં પલળી ગઈ છે। તો હવે નીચે એક મિક્સિંગ બાઉલ રાખી મિત્રો આપણે આ રીતે હાથની મદદથી સિંગમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ। તો હવે આ સિંગને આપણે રેસ્ટ નથી આપવાનો, તો આપણે તેને તરત જ શેકવા માટે લઈ લઈએ અને બીજી બાજુ આપણું મીઠું પણ સારી રીતે ગરમ થઈ ગયું છે। તો મિત્રો તમે આ રીતે મીઠાની ઉપર હાથ રાખો અને એકદમ સરસ સ્ટીમ આવે એવું મિત્રો તમારે મીઠું ગરમ કરવાનું છે। તો હવે મિત્રો આપણે આ મીઠાની અંદર સિંગદાણાને ઉમેરી દઈએ। તો હવે મિત્રો તમે સિંગ ઉમેરી દો પછી તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી દેવાની છે અને હવે આપણે પહેલાં આ રીતે ચમચાની મદદથી સિંગને મીઠા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। તો અહીંયા તમે શરૂઆતમાં સિંગને મીઠા સાથે મિક્સ કરશો એટલે મીઠું સિંગની ઉપર સ્ટીક થઈ જશે, પણ મિત્રો તમારી સિંગ જેમ જેમ શેકાતી જશે તેમ તેમ તેમાંથી મીઠું દૂર થતું જશે અને તમારી આ સિંગને શેકાતા લગભગ 10 મિનિટ જેટલો સમય લાગશે। તો મિત્રો તમારે શરૂઆતની 5 મિનિટ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર અને પછીની 5 મિનિટ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આ સિંગને શેકવાની છે। તો આપણી સિંગને શેકાતા લગભગ 8 થી 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને મિત્રો આપણી સિંગ પરથી મીઠું એકદમ સરળતાથી અલગ થઈ ગયું છે। તો હવે આપણે આ સિંગને ચેક કરી લઈએ। તો તેના માટે આપણે થોડા સિંગદાણાને આ રીતે એક બીજી પ્લેટમાં કાઢી લઈએ અને તેને સારી રીતે ઠંડા થવા દઈએ અને તમારી સિંગ ઠંડી થાય છે ત્યાં સુધી તમારે કઢાઈમાં સિંગદાણાને ચલાવતા રહેવાનું છે। તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણી સિંગદાણા પરથી એકદમ સરળતાથી ફોતરા નીકળી જાય છે અને તેના આ રીતના 2 ભાગ કરીએ તો એકદમ સરળતાથી તે થઈ જાય છે, મતલબ કે આપણી સિંગ એકદમ ક્રિસ્પી થઈને શેકાઈ ગઈ છે। તો હવે મિત્રો આપણે આ રીતે ચમચાની મદદથી સિંગદાણામાં રહેલું મીઠું અલગ કરી લઈએ અને પછી આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે મિત્રો આપણે બાકીના સિંગદાણાને પણ શેકી લઈએ। તો અહીંયા મિત્રો આપણી એકદમ માર્કેટમાં મળે એવી ખારી સિંગ બનીને તૈયાર છે। તો હવે આ ખારી સિંગને મિત્રો આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને મિત્રો તમને આ ખારી સિંગના ક્રિસ્પી અવાજ પરથી ખ્યાલ આવતો હશે કે આપણી ખારી સિંગ એકદમ પરફેક્ટ બજાર જેવી બની છે। અને હવે મિત્રો તમારે આ ખારી સિંગને એકદમ સારી રીતે ઠંડી થવા દેવાની અને તમારી સિંગ એકદમ સારી રીતે ઠંડી થઈ જાય પછી કોઈ પણ એક એરટાઇટ કન્ટેનરની અંદર ભરી મિત્રો તમે આ ખારી સિંગને 15 થી 20 દિવસ સુધી ખાઈ શકો છો। તો મિત્રો તમે પણ એકવાર આ રીતે આ એકદમ માર્કેટમાં મળે તેવી ખારી સિંગની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી। આઈ હોપ કે મિત્રો તમને આજની મારી રેસીપી પસંદ આવી હશે। જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો। સાથે મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આવી જ બીજી નવી રેસીપીઓ જોવા માટે HMS કિચન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો।
તો મિત્રો આપણે ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.